વખા મટી જાય પણ તલવાર ધૂણ ચાલુ થી ઊંઝી રહ્યા બોલો લે ભાઈ એક મટર છે બીજું થાય છે હા સાચું બોલજે ભાઈ તું ધારે છે કોઈ બને છે કોઈ હવે એવું નક્કી કરી શકે આ બધું એ દુઃખ મારા ઘેર સાચું બોલો ને ભાઈ તે ઘેરથી થાચા મોણા હે થાચા છો આ સભા બેઠી છે ને મારા એવું ના કહેવાય કટમથી થાચા છો સભાના મહેમાનો હવની જે એવું મારા માતાજી કહેવાય નહીં ભાઈ પણ મોણા એકલું વિષ્ણુભાઈ પડી ગયું છે હાવ સાચું બોલો રજપૂત અન હું મફાલીલાની ગફુલભાઈ માતા આવ્યો અન આ ગાયના આ દીકરાના વખા દરિયા નામે લઈ આવું મારું માતાનું બેન છે પણ ભાઈ પોંચ જુદો થઈ ગયો પોંચ જુદો થઈ ગયો હજુ એક કશું પોંચ જુદો થઈ ગયો એવું ગફુલભાઈ હું માતા ભાડી દઈશું આ વાત જોઈ જીવો વિષ્ણુભાઈ તો આનું દરદ મટી ગયું ભાઈ એવું મારા જોગણીના પ્રભુ કહી રહ્યા છે કે ગભરામણ ચાલુ છે ફફડાટ ચાલુ છે ઊંઘ આવતી નહીં ચેન પડતું નહીં અને વેળા કવેળા એ આ વખો ચાલુ છે વિષ્ણુભાઈ પણ મારો દોરડો પડે ના રવિવાર આવતો રવિવાર આવો અહીંથી ઘેર જઈ અને વખો ના મટાડી જૂથ મારું માતાનું બેન છે ભાઈ આ વખો મટી જાય એટલે હું એમ બોલું કે આ દરજ છે ભાઈ આ વાત છે પડને ચોઘડિયું મારી નોખ વેળા બાબુ મારી નોખ એવું મારા માતાના ભગવાન કહી રહ્યા છે ભાઈ એક ઘર કજિયો બનવું નહીં હા હાચું બોલો ને ભાઈ કજિયા કરી કાળિયો કરજક તારા મોણોહના મતીમાં ઉતરી પડ્યો છે જેને ભાડા છે એને ઝેર ભાડા છે સભાના રબાજીઓ કજિયોમાં આ દેવોના વાવેતર થઈ ગયો છે સભાના મહેમાનો હવની જે વચ્ચે દોટ મારું અન ઓમ ગણ તો પાવાની કાળકાને ભેગી થઈ આવું ઓમ ગણ તો હર્ષિદીને ભેગી થઈ આવું ઓમ ગણ તો શિકોતર માતાને ભેગી થઈ આવું નાતના રબારીઓ આ ગફુલભાઈ દુઃખ મટી જાય એટલે આવતો રવિવાર આવા રજપૂત મને પૂછે હું બતાવું એ રીત કર જા અત્યારથી આ દરદ મટી ગયું એવું મારા માતાના ભગવાન કહી રહ્યા છે જા ભાઈ વખો મટી ગયો ઘેર જઈ મારા નામથી ખોટજીનો ધૂપ વાળીને મેલી દેજી આવતો રવિવાર આવો એટલે તારો માણા પૂછવા આવો હું વાત બતાવું એ વાતમાં ઊભું રહેવાનું દેવોના તો ભાગલા પાડી દીધા બોલો ને ભાઈ રજપૂત સભાના રબારીઓ તમે મોણો હોય મારું દેવનું કોઈ ભાન રાખ્યું નહીં ભાઈ એટલે વિષ્ણુભાઈ જાતે કરીને વખા